નમસ્તે ફ્રેન્ડ્સ, જ્ઞાનજલક ઓનલાઈન સ્ટડી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના સાહિત્યકારોના સંદર્ભમાં વિડીયો બનાવી રહ્યા છીએ. જો આપને આ વિડીયો ગમે તો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરી દેજો. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને હા, આપના મિત્રો સુધી છે એને પણ પહોંચાડવાની છે, એટલે તમામ મિત્રો સાથે એને શેર પણ ચોક્કસ કરી દેજો. તો જોઈએ આજના ગુજરાતી સાહિત્યકારોના સંદર્ભમાં માહિતી. અને એકેડમી પર પણ મિત્રો તમે મને ફોલો કરી શકો છો, અને ફોલો કરવા માટે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક છે એને ક્લિક કરજો. ત્યાં પણ આપણે 50 જેટલા વિડીયો છે અપલોડ કરેલા છે, તો તમને ચોક્કસ આવનારી પરીક્ષામાં ઉપયોગી બની રહેવાના છે. તો એ ફોલો કરવાનું પણ ન ભૂલતા, ત્યાં વિડીયો જોવાનું પણ ન ભૂલતા. અને શરૂઆત કરીએ હવે આજે આપણે સાહિત્યકારોના સંદર્ભમાં ડિટેલ મેળવવાની. મિત્રો, મધ્યયુગ, મધ્યકાલીન યુગ 12મી સદીથી 1853નો ગણાય છે. હેમયુગ, રાજયુગ, નરસિંહયુગ ને પ્રેમાનંદ યુગ આ ત્રણ યુગનો તેમાં સમાવેશ છે. હવે આપણે વાત કરીએ પહેલાં હેમયુગના સાહિત્યકારો કોણ કોણ હતા, તો કે શીલભદ્ર સુરી, બ્રજસેન સુશ્રી, અષાયત અને ભીમદેવ હેમયુગના સાહિત્યકારો હતા. નરસિંહયુગ છે તો નરસિંહયુગની અંદર નરસિંહ મહેતા પ્રથમ હતા, અને જે નરસિંહ મહેતા હતા તેમની વિશે હવે ડિટેલ મેળવી લઈએ. તો તેમનો જન્મ ઈસવીસન 1414માં થયો હતો. જન્મસ્થળ તળાજા હતું. કર્મભૂમિ જૂનાગઢ. ઉપનામ આદિકવિ નરસિંહયો તરીકે તેઓ ફેમસ છે. તેમની કૃતિઓની વાત કરીએ તો સામરશાના વિવાહ, ભક્તિ પ્રદોષ, દાણલીલા, જારીના પદો, હિંડોળો, ચાતુરી, શ્રાદ્ધ, વસંતવિલાસ, શૃંગાર, માળા, વસંતવિલાસ જેવા એમની શ્રેષ્ઠ કૃતિઓ છે. વાત કરીએ નરસિંહના વખણાતા સાહિત્ય વિશે, તો પ્રભાતિય છે એમના સૌથી વધારે વખણાય છે. પ્રિયછંદ તેમનો ઝૂલણા છે. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવ્યો હતો. વૈષ્ણવજન તો તેને કહીએ તે તેમની ખૂબ જ પ્રસિદ્ધ એવી પંક્તિ છે. ભાલણ તેમના જન્મ વિશે વાત કરીએ તો ઈસવીસન 1459માં તેમનો જન્મ થયો હતો. જન્મસ્થળ પાટણ છે મિત્રો. ઉપનામ છે આખ્યાનનો પિતા. ઘણી બધી વાર આ પ્રશ્ન પૂછાયેલો છે, ખાસ યાદ રાખી લેજો. બીજો અગત્યનો પ્રશ્ન છે, કાદંબરીનું સંસ્કૃત ભાષામાંથી ગુજરાતીમાં અનુવાદ કોઈએ કર્યો હોય તો એ અનુવાદ કરનાર હતા માત્ર ને માત્ર ભાલણ. ભાલણની કૃતિઓ વિશે વાત કરીએ હવે તો શિવ ભીલડી સંવાદ, દસમસ્ત સ્કંદ, રૂકમણી હરણ, રામપાલ ચરિત, દ્રૌપદી વસ્ત્રાહરણ અને ધ્રુવ, મૃગી, દુર્વાસા, નળાખ્યાન જેવી એમની આખ્યાન રચનાઓ પણ કરેલ છે. તો આ તો ભાલણના સંદર્ભમાં કેટલીક મહત્વપૂર્ણ માહિતી. ત્યાર પછી વાત કરીએ હવે અખા વિશે, તો અખાનો જન્મ મિત્રો ઈસવીસન 1591માં થયો હતો. જન્મસ્થળ જેતલપુર અમદાવાદમાં હતું. ઉપનામ જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર હસ્તો ફિલસુ, મૂળ નામ અક્ષયદાસ સોની. કૃતિઓ અખે ગીતા, પંચીકરણ, ચિત્ત વિચાર, સંત વિચાર, સાખીઓ છે. બારમાસી અને કેવલ્ય ગીતા જેવી પણ કૃતિ અખાની જ છે. હવે વાત કરીએ મીરાબાઈ વિશે, તો જન્મ છે એમનો ઈસવીસન 1499માં થયો. જન્મસ્થળ મેડતાર રાજસ્થાન. ઉપનામ જન્મ જન્મની દાસી. મીરાનું વખણાતું સાહિત્ય પદ, મીરાની કૃતિઓ લેને તારી લાકડી, રામ રમકડું ચડ્યું રે, હારે કોઈ માધવ લ્યો, નરસિંહના માયરા અને સત્યભામાનું ઋષુ આ એમની શ્રેષ્ઠ કૃતિઓ છે. મિત્રો, ખાસ કરીને આપને પ્રશ્ન પૂછાય છે કે મીરાબાઈ છે કોના પૌત્રી હતા, દુદાજીના પૌત્રી હતા તેઓ. પ્રેમાનંદ યુગ વિશે વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. તો હાલ આપણે નરસિંહ યુગ વિશે વાત કરી કે જેની અંદર આપણે ભાલણ, અખો, નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા સાહિત્યકારોના સંદર્ભમાં તેમની કૃતિઓ, વખણાતું સાહિત્ય, ઉપનામ, જન્મસ્થળ અને જન્મ સાર આટલી પરિચય છે આપણે મેળવ્યા. પાર્ટ 2ની અંદર આપણે
વિસ્તૃત પરિચય છે એ આપણે ત્યાર પછીનો જે યુગ છે પ્રેમાનંદ યુગ તેના વિશે મેળવીશું. થેન્ક યુ સો મચ વિડીયો જોવા બદલ, ખૂબ ખૂબ આભાર. અને આ મિત્રો પાર્ટ ટુ ટૂંક સમયની અંદર જ કાલે આ સમયે અપલોડ થઈ ચૂક્યો હશે, તો ચોક્કસ જોઈ લેજો. થેન્ક યુ સો મચ.